મારી ફેવરેટ કોયલ વેલ છે. કલર તેનો જુઓ તમે, છે ને મનને ગમી જાય તેવો. અને આ ફ્લાવરને અપરાજિતા ફ્લાવર કહે છે, શંખપુષ્પી ફ્લાવર પણ કહે છે. તો તેનો શેપ જુઓ ને તો ગાયના કાન જેવો છે, તેથી તેને ગોકર્ણ પણ કહે છે. અને એક જ ડાળમાં 4 થી 5 ફ્લાવર આવે છે. ચોમાસામાં આ વેલ સારી રીતે ઉગી નીકળે છે અને ફટાફટ 5 જ દિવસમાં આ વેલ ઉગી નીકળતી હોય છે. તો આ વેલના ફ્લાવરમાંથી આપણે એક મસ્તની ઇન્ટરેસ્ટિંગ રેસીપી લઈને આવી છું. અને રેસીપી એટલી બધી સરસ છે કે તે તમને ગમશે, તો એક પણ સ્ટેપ મિસ ન કરતા અને રેસીપી એન્ડ સુધી જોજો. કેમ છો બધા? હું છું નિરાલી દુધાત, ટ્રેઝર ફૂડના કિચનમાં તમારું સ્વાગત કરું છું. ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ રેસીપી છે અને સાથે આ રેસીપી બનાવવાની પણ એટલી જ મજા આવે છે. તો આપણે અહીં 15 થી 20 નંગ જેટલા કોયલ વેલના ફ્લાવર લેવાના છે. તેનો કલર એટલો બધો મસ્ત છે કે આ રેસીપીમાં એકદમ સરસ મેજિક બનશે તેનું. અને આ ફ્લાવરમાંથી તમે ભાત, ખીર, ચા અને સુકવણી કરીને તેનો પાવડર પણ યુઝ કરી શકો. તો આ રીતે આપણે કટ કરવાનું છે. કાતરની મદદથી અથવા તો હાથની મદદથી જે ગ્રીન કલરનો ડીટીયાનો ભાગ છે તે આપણે કાઢીને બ્લુ કલરનું ફ્લાવરની પત્તી છે તેને આપણે અલગ કરવાની છે. તો આ પ્રમાણે જ બધા ફ્લાવરને આપણે કટ કરીને રેસીપીમાં યુઝ કરીશું. અને હવે મેં હાફ કપ જેટલા પલાળેલા સાબુદાણા લીધા છે. 1 ટેબલ સ્પૂન ચોખ્ખું દેશી ઘી છે. અડધી ચમચી જેટલો એલચી પાવડર છે. પોણો કપ જેટલી ઝીણી ખાંડ લીધી છે. અને આ કપ પ્રમાણે મેં 2.5 કપ જેટલું દૂધ લીધું છે. તો એ ખાસ ધ્યાન રાખજો. તો ચલો રેસીપીની શરૂઆત કરીએ. હવે આગળ કીધું તેવી રીતે બધા જ ફ્લાવરનો મેં ગ્રીન ભાગ કાઢી લીધો છે. અને આ બધા ફ્લાવરને એકવાર વોશ કરી લેવાના. હવે એક જાડા તળિયાવાળી કઢાઈની અંદર 250 ml વાળો મારો કપ છે. તો એ પ્રમાણે આપણે 2.5 કપ જેટલું દૂધ લેવાનું છે. દૂધ તમે ફૂલ ફેટવાળું લો તો વધારે ટેસ્ટી બનશે. ભારતીય તહેવારો મીઠાઈ વગર તો અધૂરા જ છે. તો આપણે આમાંથી ખૂબ જ સરસ ડીઝર્ટ બનાવવાના છીએ. કોઈ પણ ફેસ્ટિવલ હોય ત્યારે તમે તે બનાવી શકો છો. અત્યારે જો શ્રાદ્ધ પક્ષ આવી રહ્યા છે ત્યારે ખૂબ જ સરસ બેસ્ટ રેસીપી છે. તો જેવું થોડું દૂધ ગરમ થાય એટલે અડધાથી 1 કપ જેટલું દૂધ આપણે જે ફ્લાવર કટ કર્યા હતા તેમાં એડ કરીને તેને થોડી વાર સાઈડમાં મૂકી દઈશું. હવે દૂધનો ઉભરો આવે એટલે જે પલાળેલા સાબુદાણા છે તે હાફ કપ આપણે એડ કરવાના છે. અને પલાળેલા લો તો એકદમ જ કૂક થઈ જાય છે. અને જો ઝીણી ખાંડ હોય તો તમે પોણો કપ લેજો. અને તમારી ખાંડ જો દાણામાં મોટી હોય તો તમે અડધો જ કપ લેજો. હવે આપણે મીડિયમ ટુ સ્લો ગેસ કરીને જ આ કૂક કરવાની છે. અહીં આપણે ખીર બનાવવા જઈ રહ્યા છીએ તો તમને ખ્યાલ આવી જ ગયો હશે. હવે જે આપણે સાબુદાણા એડ કર્યા છે તે થોડા પારદર્શક બને અને દૂધ આપણું ઘટ્ટ બને ત્યાં સુધી આપણે તેને કૂક કરતું જવાનું છે. તો તમે દાણો જુઓ તો તે થોડો થોડો પારદર્શક દેખાઈ રહ્યો છે. તો આપણે સતત તેને આ રીતે સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર હલાવતા જવાનું છે. અને ફરતી જે મલાઈ જામે તેને અંદર જ પાછી મિક્સ કરતા જશું એટલે ખૂબ જ સરસ ટેસ્ટી બનશે. હવે થોડી વારમાં તમે જુઓ તો દાણો પારદર્શક થઈ ગયો છે અને સોફ્ટ પણ થઈ ગયો છે. તો દૂધને હવે આપણે ફરીથી થોડું ઘટ્ટ બનાવવાની પ્રોસેસ ચાલુ જ રાખીશું કેમ કે હજી દૂધ થોડું પતલું લાગે છે. સાઈડમાં જે આપણે ફ્લાવરમાં ગરમ દૂધ એડ કર્યું હતું તો તે ફ્લાવર પણ સારી રીતે પલળી ગયા છે અને કલર પણ તેમાંથી અલગ થવા લાગ્યો છે. હવે આપણે તેને મિક્સર જારની અંદર એડ કરીને તેને ગ્રાઇન્ડ કરવાનું છે. એકદમ સ્મૂધલી ગ્રાઇન્ડ કરી લેવાનું છે. અને તેને જોઈએ તો ખૂબ જ સરસ તે ગ્રાઇન્ડ થઈ જાય છે, તમે જોઈ શકો છો. અને હવે તેને આપણે સાઈડમાં મૂકી દઈએ. તો સાઈડમાં જે આપણી ખીર પણ કૂક થઈ રહી છે તે જુઓ તો એકદમ સરસ ઘટ થઈ ગઈ છે. અને જે આપણો ચમચો છે તેમાં તે સારી રીતે કોટ થાય છે. અને સાથે જે આપણું સાબુદાણા છે તે પણ એકદમ સરસ પારદર્શક બની ગયા છે. તો આ રીતે આપણે કૂક કરવાની છે. અને આ સ્ટેજ ઉપર જે આપણે ફ્લાવરની પેસ્ટ બનાવી હતી તેને એક છાવણીની અંદર આ રીતે આપણે ગાળીને એડ કરીશું. છે ને એકદમ સરસ મેજિક વ્હાઈટ માંથી એકદમ સરસ બ્લુ કલર આવી જશે. અને આ રીતે જેવી રીતે મેં સાબુદાણા યુઝ કર્યા ને એવી રીતે તમે રાઈસ પણ કરી શકો છો. તો રાઈસની ખીર પણ તમે આ રીતે બનાવી શકો છો. અત્યારે આપણે સાબુદાણાની ખીર બનાવી રહ્યા છીએ. આ ફ્લાવરનો ખાવામાં ઉપયોગ શું? તો જો ખાઈએ તો વાત, પિત્ત, કફને દૂર કરનારી, શરીરના જે ભાગોમાં સોજો હોય તેને દૂર કરનારી, મગજને સ્વસ્થ કરીને યાદશક્તિ અને બુદ્ધિમાં પણ વધારો કરે છે. હવે 1 ટેબલ સ્પૂન જેટલું આપણે દેશી શુદ્ધ ઘી એડ કરીશું. અડધી ચમચી જેટલો એલચી પાવડર એડ કરી દઈશું. અને જો તમને ના પસંદ હોય તો તમે સ્કીપ કરી શકો છો.
અહીં ખાસ ધ્યાન રાખવાનું કે દૂધ થોડુંક ઘટ કરશો તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને એકવાર જો તમે આ ખીર તમારા ગેસ્ટને આપશો ને તો તેને ખ્યાલ પણ નહીં આવે કે તમે આ કલરફુલ ખીર ક્યાંથી બનાવી લીધી. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમારા ગેસ્ટને જરૂરથી પીરસજો. તમારા ગેસ્ટ તમારા વખાણ કરતા નહીં થાકે. એક રિક્વેસ્ટ કરું છું ફ્રેન્ડ્સ કે જો હજી સુધી મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી ઓલ બટન ઉપર ક્લિક કરજો, જેથી આવી નવી નવી રેસીપી તમારા સુધી પહેલાં પહોંચતી રહે. આ ફ્લાવરને તમે સૂકવીને તેનો પાવડર અને ચાસણીમાં પણ કલર લાવીને તમે રેસીપીમાં કલર લાવી શકો છો. તો ખીર હવે પરફેક્ટલી કૂક થઈ ગઈ છે. તેને સેજ હલાવીને જો તે ઘટ થઈ ગઈ હોય અને ચમચા ઉપર તેનું કોટિંગ થઈ ગયું હોય તો ખીર થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, તમે તેનો લુક જોઈ શકો છો, ખીર કેટલી સરસ દેખાઈ રહી છે. તો જો તમને આ ખીર ગમી હોય તો તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરવાનું ના ભૂલશો અને રેસીપીમાં લાઇક કમેન્ટ આપજો. તો ફરી મળીશું. આવજો.